મરી 555 ના નાકાની દીવી મરી સોટી નાના એ વડા ધામ મરી વેજલ પરના માયલા મડાણી મરી કાયા બાપાની બગરી લઈ કે રમનારી મરી માતા મો મરી બાવજી બાપાની ભગત યુની દીવી મરી કડવા બાપાની એક માની દીવી કાયા બાપાએ કેવી ભક્તિ કરી છે મારી માતા હું આજ વેદરગઢની જગ્યા માથે 52 વીઘાનો બગીચો રસાયો છે હાબરમાં વાલા આતાઈ વધી ગયા ડાયાના દુકાન પડ્યા હંસલા જેવા માઢુડા બી આવી ગયા પણ એક દી જેદી આ ગણે ભુવાનું પાવડું જાયલું ને તેથી મારી જાદવ પરિવારની મારી ચામુંડ બોલી હતી બેટા કદાચ મારું જાદવ કોડ એ એક માળાના મોતીડા બની અને કદાચ મને ચામુંડ માથે ભાવ રાખે અને જો મારા સાદવ કુનો જો બેટા જો ટપોરો હુનો પડવા દઉં ને એ ચરિત્રના વેજલ પરના માંડા મંડાની દેવી મને ચાવුં ને ખોટ લાગી જાય ભાઈ મને ચાવું ને ખોટ લાગી જાય ભાઈ અહીંયા નો ઉડાડતા સ્ટેજ ઉપર નો ઉડાડતા વધેની મારી પાસે તારા પહોળા પડ્યા છે તને ખબર છે હો બેટા અહીંયા મારી વસ્તી એકલી ન હોય એના ભેગી તો હું સાઉન્ડ હોઉં બેટા અને કદાચ મારી વસ્તી હાથ પાડે અને બેટા જો પાંખડીઓના તાર નો માંડું ને તેથી મને જાદવ પરિવારની મને ચાઉંડ ને મને ખોટ લાગી જાય ભાઈ મને ચાઉંડ ને મને ખોટ લાગી જાય ભાઈ સુખમાં બળ્યા સાહેબ દુઃખમાં ભળે અમારી માં ચામું પરિવાર પરિવાર
સળીને મારી જોડે ચડવડે ચોટી લે પછી જઈશું નિયાળિયું તમે જાઓ નિયાળિયું તમે જાઓ એ પછી પડ્યો મારી સમુદ્રો અને હવે લીલવો કરીને તારો ચોટીલો આમાં અહીંયા જઈગા માથે મારી માં ચાઉંડનો નવરંગો માંડવો છે ને પણ બેટા જો મારા માંડવાનું જો માહિતમ જવા દઉં અને કોઈ આ વસ્તી મારી કરિયાત મારી નાઈટ ટપોરો મારે અને બેટા એક ફેરે બોલાવે ને એક ફેરે જવાબ ન દઉં ને તેથી મને જાદવ કુંડી મને ચાઉંડ ને મને ખોજ લાગી જાય ભાઈ મોરો દુખિયાનો કોક દીક દોઈની વેળા આવે દોઈલો સમય આવે મારું જાદવ પરિવાર કદાચ મને ચાઉંડ ને હાથ પાડે અને બેટા તો દુઃખમાં ભાગલો પાડી ન જાવ ને એ તેની તો મને ચાઉંડ ને મને ખોજ લાગી જાય ખોજ લાગી જાય ઘુઘરિયારી મરી કરની અવતારનારી જેને તૂટેલો વેલો હાંધો છે જેને જાદવપુરનો 52 વીઘાનો બગીચો રસાયો મારી ઘુઘરિયારીએ બેટા કદાચ છે મને ચાઉંડ મને ઘુઘરિયાની મેરડી માથે એક તાર રાખો અને મારી વસ્તીનો જો તાર તૂટવા દઉં ને એ તેની મને ઘુઘરિયાની મને ખોજ લાગી જાય ભાઈ ઘુઘરિયાની મને ખોજ લાગી જાય ભાઈ ભરનારી મારી માં ઘુઘરિયારી મારી માં પોતળીના
વાય મારી માં પોતરી ના બસકાની તુવી મારી પરિયારી મારી બાગુવાળી કોણ કરે મારી ઘુઘરિયારી મેલડી સિવાય મરી નાખો સિવાય કદાચ પાયરકા પાથર આવે તો લાગ્યા લાગ માંડે અને એવા સમયની મારી બાપા કને ભૂવા કદાચ મને ચામુંડીને અને મને ઘુઘરિયારી મેળની ટપોરો માર અને બેટા જો લાગ્યા ને તો હાડા કંડગલા હાટવા દઉં ને એ તેની તો જાદવ કુળમાં પૂજાણી હું ઘુઘરિયારી ખોટી પડું હો ઘુઘરિયારી ખોટી પડું હો જય હો જય હો દુઃખ વિનાનું આ ધર્મ મળ્યા આ ધર્મ હાટું તો દુઃખ વેઠવું પડે ભાઈ કસોટી વેઠવી પડે ત્યાં ગણે ભુવાનું બાવડું ચાલ્યું ને નો આવડો બાળો હતો તઈ મારી ચાઉન મારી ઘુઘરિયારી મેરડી બોલી હતી બેટા કદાચ જુગ જાય જુગનો પાયો જાય પણ આ જગ્યા માથે વેજલ પરની જગ્યા માથે જો બોલી બીજો બોલ માંડું ને એ તેની મને ચાઉન મને ઘુઘરિયારી મેરડી મને ખોજ લાગી જાય બેટા ખોજ લાગી જાય મારા દયા સાગર મારી ઘુઘરિયારી મેલડી આ જાદવ પરિવાર આ જાદવ પરિવાર
ખરેખર પોતી મારી ઘુઘરિયારી આ કુળની માલિકા પૂજાતી હોય અને આ પહોળાને જે મારી ઘુઘરિયારી બેરડી માથે ભાવ બેટા જો આ જાદવ કુળના પહોળાને જો નબળો નિહાકો નાખવા દઉં અને બેટા જો હોશિયારા બનવા દઉં ને એ તેરી મને ઘુઘરિયારી મેરડીને મને ખોજ લાગી જાય ભાઈ, મને ખોજ લાગી જાય ભાઈ. તું કાયદો તું એ મારો હાસો કાતો કરી દે સજા મોરી માં અરે કાતો કરી દે ને મારા ગુનામાં मेरी दी બાપની દેવીનો બસકો લઈ દુનિયાની માલિબાઈ જોગણ વિજોગણ થઈ અને રખડતા આવી છે. એને દુઃખ નહીં પડ્યા હોય અને વેરા નહીં પડી હોય કેને કીએ નહીં માં નહીં બાપ નહીં કાકા નહીં કુટુંબ કોઈ નતું હો. પણ કોક દીક દુઃખ પડે ને પોતી માને બાપની દેવી ના બસકા પાયે આહુડા પાડી દે આહુડા પાડી ઘુઘરિયારી ને હવડી ઘુઘરિયારી ને હવડી તું મારું નપીરી નું પિયર મારું નપીરી નું પિયર પિયર અરે
મારી ઘુઘરિયાળી તારા સિવાય મારું કોઈ નથી હો. અને તઈએ કદાચ મારી ઘુઘરિયાળી મેરડી બોલી હતી બેટા જો તને છોડી અને જો એક પલવાર જો શેટી જાવ ને એ તેની મને ઘુઘરિયાળી મેરડી મને ખોજ લાગી જાય. હાય મેરડી મને ખોજ લાગી જાય. હાય